નમસ્કાર મિત્રો, હું વદવાણી ધર્મેશ આપ સર્વેનું કૃષ્ણ સ્કૂલ વરથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ સર્વોને ધોરણ 10માં માસ પ્રમોશન મળી ગયેલ છે, તે માટે સર્વોને ખૂબ ખૂબ અભિનંદન. હવે મિત્રો, તમે બધા જાગૃત વિદ્યાર્થીઓ અને જાગૃત વાલીઓ છો જ, તો તમને એ માહિતી હશે જ કે ધોરણ 11 અને ધોરણ 12 એ વિદ્યાર્થીની કારકિર્દી માટે અતિ મહત્વનું વર્ષ ગણવામાં આવે છે. મિત્રો, આ વર્ષ માટે તમારે શ્રેષ્ઠ સ્કૂલની પસંદગી પણ અતિ અનિવાર્ય છે અને તમારા રસના વિષયમાં તમને જે ઇન્ટરેસ્ટ હોય એ ફિલ્ડ પસંદ કરવું પણ અતિ મહત્વનું હોય છે. તો મિત્રો, આ માટે તમને તમારા ડિફિકલ્ટીસ, તમારા પ્રોબ્લેમ્સનું સરળ નિવારણ મળી રહે તે માટે કૃષ્ણ સ્કૂલ દ્વારા અમારા તરફથી એક નાનો એવો સરસ મજાનો પ્રયાસ છે. તો આપ સર્વો મહત્તમ ધોરણ 10ના જેમને માસ પ્રમોશન મળી ગયેલ છે એવા વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરવા, એમને મદદ કરવા માટે તમામ વિદ્યાર્થીઓને નમ્ર અપીલ છે. મિત્રો, કૃષ્ણા સ્કૂલમાં ધોરણ 11 અને 12 સાયન્સમાં તેમજ ધોરણ 11 અને 12 કોમર્સમાં કઈ રીતે કાર્ય કરવામાં આવે છે હાલના સમયમાં પણ, એટલે કે ઓફલાઈન ને ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં પણ એ ક્યારેય પાછળ પડેલ નથી, એ સતત ને સતત અગ્રેસર જ છે. તો એમની માહિતી આપવા જઈ રહી. મિત્રો, કૃષ્ણા સ્કૂલ માટે ધોરણ 11 અને 12 સાયન્સ અને કોમર્સમાં અત્યારે મોબાઈલ એપ્લિકેશનમાં જ તમામ એજ્યુકેશન આપવામાં આવે છે. કૃષ્ણા સ્કૂલની ખુદની મોબાઈલ એપ્લિકેશન, પોતાની મોબાઈલ એપ્લિકેશનમાં, એમાં દરરોજ ફિક્સ શેડ્યુલ પ્રમાણે જ જેવી રીતે સ્કૂલે લેક્ચર્સ હોય છે એ જ ટાઈમ મુજબ વિદ્યાર્થીઓને દર એક કલાકના લેક્ચર એપ્લિકેશનમાં અભ્યાસ કરવાનો હોય છે અને દરેક વિષયનો જે પણ ઓફલાઈનમાં એજ્યુકેશન આપવામાં આવે છે એ જ સિસ્ટમથી ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે. મિત્રો, અહીં લાઈવ લેક્ચર્સ હોવાથી જો વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટીસ જણાય, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ્સ આવે, જ્યારે વિદ્યાર્થી લાઈવ લેક્ચર્સ પૂર્ણ થયા બાદ પ્રોબ્લેમ્સ સોલ્વ કરતા હોય, પ્રશ્નો વાંચતા હોય ત્યારે, તો એમના માટે શિક્ષકો દ્વારા જ તૈયાર કરાયેલા રેકોર્ડેડ વિડીયોઝ પણ આપવામાં આવે છે. કેમ? તો વિદ્યાર્થીને જો ત્યારે કંઈ નાની એવી ડિફિકલ્ટીસ કે પ્રોબ્લેમ હોય તો એ રેકોર્ડેડ વિડીયો જોઈને પણ સમજી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એવું પણ બની શકે કે રેકોર્ડેડ વિડીયોમાં પણ કંઈક એવું જણાય કે નથી આ ટોપિકમાં બરાબર આવતું, તો મિત્રો વિદ્યાર્થી પાસે શિક્ષકનો નંબર પણ હોય છે અને તેમને કોલ કરીને પણ પૂછી શકે છે. તો કૃષ્ણા સ્કૂલ ક્યારે એજ્યુકેશનમાં જરા પણ થોડી પણ પ્રોબ્લેમ્સ આવવા દેશે નહીં. મિત્રો, એવું નથી કે ફક્ત એજ્યુકેશનમાં જ બેસ્ટ છે, અમારા રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. મિત્રો, બેસ્ટ એજ્યુકેશન માટે કૃષ્ણા સ્કૂલની પસંદગી શા માટે અને એના રિઝલ્ટ બેસ્ટ શા માટે આવે છે એમના માટે તમને કહું તો, કૃષ્ણા સ્કૂલની દરેક ફેકલ્ટીસ, કૃષ્ણા સ્કૂલના દરેક ફેકલ્ટીસ વેલ ક્વોલિફાઈડ શિક્ષકો છે, પોતપોતાના વિષયમાં એક્સપર્ટ હોય છે. એક્સપર્ટ ટીચર્સની પસંદગી માટે તો તમારે કૃષ્ણા સ્કૂલ અતિ અનિવાર્ય છે. મિત્રો, હવે 11-12 સાયન્સમાં ફક્ત બોર્ડ, ફક્ત ગુજસેટની તૈયારી એવું જરૂરી નથી. 11-12 સાયન્સમાં અતિ મહત્વના બે તમારા કોમ્પિટિટિવ એક્ઝામ્સના કોર્સ JEE અને NEET, નીટ, જી અને નીટની પ્રિપેરેશન પણ સરસ મજાની ઓનલાઈન જ કૃષ્ણા સ્કૂલ દ્વારા આપવામાં આવે છે અને ઓફલાઈન પણ તેમના અલગ ક્લાસ લેવામાં આવે છે. તો જી નીટની સંપૂર્ણ પ્રિપેરેશન પણ કૃષ્ણા સ્કૂલ દ્વારા ત્યાં જ કરાવવામાં આવે છે. મિત્રો, તેમજ હવે જી નીટના મટીરિયલ, તમને ખબર જ છે કે જી નીટની તૈયારી, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો ત્યારે માર્કેટમાં લોટ્સ ઓફ મટીરિયલ્સ અવેલેબલ હોય છે. હવે મિત્રો, આ મટીરિયલમાંથી ચુનંદા મટીરિયલ, સારું મટીરિયલ કયું, તો એમની પણ સ્ટાન્ડર્ડ મટીરિયલ કૃષ્ણા સ્કૂલ દ્વારા બનાવીને જ બાળકોને આપવામાં આવે છે, જેથી બાળકોને દ્વિધા ના રહે કે કયું મટીરિયલ સિલેક્ટ કરવું, કયું મટીરિયલની ખરીદી કરવી, કયાની ના કરવી, એમની પણ સંપૂર્ણ માહિતી સ્ટાન્ડર્ડ મટીરિયલ આપવામાં આવે છે. મિત્રો, તેમજ એક્ઝામ શિડ્યુલ, એક્ઝામ શિડ્યુલ છે તે સતત વિદ્યાર્થીઓની મૂલ્યાંકન માટે, વિદ્યાર્થી અભ્યાસ કરે ત્યારબાદ સતત રિવિઝન કરે, વાંચન સતત જરૂરી છે, વાંચન કરે તે માટે એક્ઝામ શિડ્યુલ અતિ મહત્વનું છે. એટલે કે દર અઠવાડિયે ત્રણેય વિષયની એક્ઝામ લેવાઈ જાય એવું સરસ મજાનું એક્ઝામ શિડ્યુલ પણ હોય છે. એટલે કે વિદ્યાર્થી વર્ષમાં ક્યારેય એક્ઝામ
આપ્યા વિના રહેતો નથી, દર અઠવાડિયે ત્રણ ત્રણ એક્ઝામ આપે છે. મિત્રો, આ સિવાય એક્ઝામ શિડ્યુલ મહત્વનું શું છે? એક્ઝામ શિડ્યુલનું મહત્વ શું? તો કે ધોરણ 12 બોર્ડની એક્ઝામ આપવા જાય ત્યારે પરીક્ષાનો હાવ ના રહે, કારણ કે એને અતિ કોન્ફિડન્સથી ભરેલો વિદ્યાર્થી મહત્વનો છે. ધોરણ 12માં જો તમારે કોન્ફિડન્સ નહીં હોય તો માર્ક્સ સારા વાંચન બાદ પણ નથી મળતા, કારણ કે એક્ઝામનો ડર નીકળી જાય. એ માટે સતત એક્ઝામ લેવી જરૂરી છે, જે ક્રિષ્ના સ્કૂલ દ્વારા સતત લેવામાં આવે છે. તે હવે એફોર્ડેબલ ફીસ એન્ડ સ્કોલરશીપ જો તમે સરસ મજાની મેળવવા માંગતા હોય તો ક્રિષ્ના સ્કૂલની એકવાર મુલાકાત પણ અતિ આવશ્યક અને જરૂરી છે. મિત્રો, અમારા રિઝલ્ટની વાત કરું તો બેસ્ટ રિઝલ્ટ ક્રિષ્ના સ્કૂલ શા માટે દર વર્ષે આપે છે? તો તેમનું જુઓ, બોર્ડ રિઝલ્ટમાં 90 PR up ક્રિષ્ના સ્કૂલના 96 વિદ્યાર્થીઓનું સન્માન થયેલું છે. 90 PR up 11-12 સાયન્સમાં 96 વિદ્યાર્થીઓ છે. સાયન્સના રિઝલ્ટમાં જામનગરમાં પ્રથમ સ્થાન રાજપૂત અજય, જેમનું તમે મોટા ભાગે ઓળખતા જ હશો. કાછડિયા હર્ષ, રાજપૂત અજય ગયા વર્ષનો જ વિદ્યાર્થી છે, જ્યારે કાછડિયા હર્ષ એમના આગલા વર્ષનો વિદ્યાર્થી છે, જેમણે પણ જામનગરમાં અગ્રેસર છે. અને એમને આઈઆઈટી મદ્રાસમાં એન્જિનિયરિંગમાં એડમિશન મળેલું છે. મિત્રો, આઈઆઈટી છે આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે તો એક સરસ મજાનો ડ્રીમ હોય છે, જે સાકાર કરવા માટે જામનગર ક્રિષ્ના સ્કૂલ અતિ મહત્વની બની રહેશે. તેમજ કડાવલા ધ્રુવન, એમને પણ આઈઆઈટી પટના કમ્પ્યુટર સાયન્સમાં એડમિશન મળેલું છે. બોરાણિયા હર્ષ, ફક્ત એ ગ્રુપ માટે જ ક્રિષ્ના સ્કૂલ સરસ મજાનું કાર્ય કરે છે એવું નથી, બી ગ્રુપમાં પણ એ ગ્રુપને સમકક્ષ કાર્ય આપે છે. બોરાણિયા હર્ષ નીટના એક્ઝામમાં 720માંથી 606 માર્ક્સ મેળવીને MBBSમાં વડોદરામાં એડમિશન મેળવેલું છે. મિત્રો, જાડેજા સંદીપ, PDPU ગાંધીનગર, કેમિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળેલું છે. અરમાણી મખાન, જેમની હમણાં જ આપણે વાત કરી, આ જ વર્ષે અરમાણી મખાન જી મેઇન ટોપર છે, જામનગરમાં પ્રથમ અગ્રેસર સ્થાન ધરાવે છે. અને એમના JEE મેઇનમાં PR 99.11 PR છે, અને અમારી પાસે જ અભ્યાસ કરેલો વિદ્યાર્થી છે. તેથી ધોરણ 10ની પરીક્ષામાં માસ પ્રમોશન પછી તમને બધાને ખબર જ છે, હમણાં જ મેં વાત કરી કે ધોરણ 11 અને ધોરણ 12 માટે સારા માર્ક્સ અતિ મહત્વના છે, અને સારા માર્ક્સ મેળવવા માટે સારી સ્કૂલની સારા શિક્ષકોની પસંદગી અતિ અનિવાર્ય છે. તો મિત્રો, એકવાર વિચાર તો જરૂર કરજો. મિત્રો, હું જેમની વાત કરું છું, આ જ વર્ષે ઓલ ઇન્ડિયા લીડરશિપમાં, ઓલ ઇન્ડિયા રેન્કમાં અરમાન મખાની જી મેઇન ટોપર છે, ક્રિષ્ના સ્કૂલ જામનગરનો ક્લાસરૂમનો વિદ્યાર્થી છે. એટલે કે અમારી પાસે જ ઓનલાઈન એપ્લિકેશનમાં સ્ટડી કરેલો અને લાઈવ રેકોર્ડેડ વિડીયોઝ તૈયાર કરીને જ જેમને જી મેઇનમાં 99.11 PR સાથે જામનગરમાં પ્રથમ સ્થાન મેળવેલું છે. 2000 અને એ વતી મારા વતી તેમજ ક્રિષ્ના સ્કૂલ વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, એવું નથી કે આ જ વર્ષે, મિત્રો દર વર્ષે ક્રિષ્ના સ્કૂલ બેસ્ટ રિઝલ્ટ આપે છે. 2019માં હમણાં જ વાત કરી, હર્ષ કાછડિયા, જેમને જી મેઇનમાં 99.35 PR છે, અને આઈઆઈટી મદ્રાસમાં ફિઝિક્સ એન્જિનિયરિંગમાં એડમિશન મળેલું છે. મિત્રો, 2020 વર્ષમાં ધ્રુવન કડાવરા ને જી મેઇનમાં 99.45 PR હતા, અને આઈઆઈટી પટના કમ્પ્યુટર સાયન્સમાં એડમિશન મળેલું છે. હવે મિત્રો, હાલના વર્ષમાં અરમાન મખાની જી મેઇનમાં 99.11 PR છે, અને હાલમાં જી એડવાન્સની પ્રિપેરેશન કરી રહ્યા છે. મિત્રો, જી એડવાન્સ છે તે આઈઆઈટી માટેની એક્ઝામ છે, આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે, તો એમને સરળતાથી એડમિશન મળી જ જશે. તો શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજના અભ્યાસ માટે, શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજમાં જવા માટે આપ સર્વોને બેસ્ટ સ્કૂલની પસંદગી અતિ અનિવાર્ય છે. તો મિત્રો, ફરી એકવાર કહું છું, વિચાર તો જરૂર કરશો જ. મિત્રો, એવું નથી કે ફક્ત 11-12 સાયન્સમાં જ ક્રિષ્ના સ્કૂલ બેસ્ટ છે. 11-12 સાયન્સ તેમજ 11-12 કોમર્સનું પણ રિઝલ્ટ સાયન્સને સમકક્ષ જ આપવામાં સતત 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 પ્રયાસ કરી જ રહી છે. મિત્રો, ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટ 2020નું છે, જેમાં આપ સર્વો સમક્ષ તમારા જ
જામનગરના જ વિદ્યાર્થીઓ છે, આપણા જામનગરના જ વિદ્યાર્થીઓ છે. 90 PR ઉપર, 90 PR ઉપર 2020 ધોરણ 12 કોમર્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા 25 વિદ્યાર્થીઓ જેમને 90 PR ઉપર. પ્રથમ સ્થાને છે શિવાની મેંદપરા, 99.62 PR છે. બીજા સ્થાને મહેન્દ્ર જોગલ, 99.38, 99.38 PR છે. ત્રીજા સ્થાને સંકેત મણિયાર છે, 98.94, 98.94 PR. અને તેમજ ઘણા બધા વિદ્યાર્થીઓ છે, તમારી સમક્ષ હું જેટલા નામ બોલું એટલા ઓછા છે મિત્રો. તો ખાસ 11-12 સાયન્સ જ નહીં, 11-12 કોમર્સ માટે પણ તમારા માટે વિચાર કરવો તો આવશ્યક છે, કઈ સ્કૂલની પસંદગી કરવી. તો મિત્રો વિચાર જરૂર કરજો. મિત્રો આ સિવાય વર્ષ 2015ની બેચમાં અમારી કોમર્સ બ્રાન્ચમાં જ ધોરણ 10ના PR જોઈ શકો છો અને ધોરણ 12 કોમર્સના PR જોઈ શકો. એટલે કે કોમર્સ માટે પણ ધોરણ 10થી વધુ PR ગ્રહણ કરવા માટે કૃષ્ણા સ્કૂલની પસંદગી છે જ. મિત્રો ધોરણ 10માં તેમને 94.70 PR છે, જ્યારે કોમર્સમાં એમનાથી ઘણા બધા વધુ 99.66 PR મેળવીને સરસ મજાનું જય લાઠિયાભાઈએ એડમિશન મેળવેલું હતું BK સ્કૂલ ઓફ મેનેજમેન્ટમાં. MBAમાં એડમિશન મેળવીને હાલમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે, તો એ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો ગુજરાત યુનિવર્સિટીનો ટોપર છે અને એમને ગોલ્ડ મેડલ 2020માં મળેલો છે, એ વતી અહીંયા એમનું ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આપણે એમને શુભેચ્છાઓ પાઠવીએ, એમના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો આ સિવાય આપ સર્વે એવું વિચારતા હશો, ધોરણ 11-12 કોમર્સની પસંદગી વાળા વિદ્યાર્થીઓ, કે કોમર્સ એટલે કે સિમ્પલ પાસ થવા માટે જરૂરી છે. નહીં મિત્રો, એવું નથી. મિત્રો અહીંયા મેં સરસ મજાનું તમારા માટે, તમે બધા જાગૃત વિદ્યાર્થીઓ છો જ, પણ સામાન્ય વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય છે કે કોમર્સ, સામાન્ય વિદ્યાર્થીઓ એવું વિચારતા હોય છે કે કોમર્સ એટલે શું, તો કે કોમર્સમાં પ્રવેશ મેળવવાનો 11-12 ઇઝીલી ભણીને પાસ થવા માટે, જે 11-12 પાસ થવા માટે કોમર્સ. નહીં એવું નથી, કોમર્સ છે તે અતિ મહત્વનું તમારું કેરિયર લક્ષી છે. કોમર્સમાં જો તમે જાગૃત બનીને પસંદગી આગળના ફ્યુચર માટે તૈયારી કરવા માંડો ધોરણ 11 અને 12માં, તો તમારી પાસે ઘણા બધા અવેલેબલ સ્કોપ છે. એટલે કે યોગ્ય ધ્યેય તમારું હોવું જરૂરી છે. ધ્યેય માટે કેટલા કોર્સ છે એમની માહિતી ઝાંખી હું અહીંયા કરાવીશ અને અન્ય માહિતી અમારા સ્કૂલ વતી મળી જ જશે. યોગ્ય ધ્યેય નક્કી કરીને ધોરણ 11થી જો તમે જાગૃત બનો ને એ ધ્યેય તરફ જ તમે તમારા ડગલા માંડવા માંડો, તો એ ધ્યેય મેળવવું બહુ ઈઝી અને વધારે સરળ બની રહેશે. મિત્રો ધોરણ 11થી જ તમે જો CS કે CA બનવા માંગતા હોય, તો કૃષ્ણા સ્કૂલમાં ધોરણ 11થી જ CA, CS અને CW એ જેવા વિવિધ પ્રકારના કોમર્સના અતિ મહત્વના કોર્સ માટે પ્રથમથી જ સેમિનારો લેવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે, તેમજ એમને ઉપયોગી મુદ્દાઓ જે હોય છે તેમને વિષયમાં જ આવરી લેવામાં, શિક્ષક દ્વારા જ રજૂ કરવામાં આવે છે. તો એ પણ અતિ મહત્વનું છે કે CA, CS અને CW જેવા કોર્સમાં પસંદગી મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે 11-12 કોમર્સમાં કઈ સારી સ્કૂલની પસંદગી કરવી. તેમજ ઘણા વિદ્યાર્થી મિત્રો ધોરણ 11-12 કોમર્સ કર્યા બાદ વિદેશ જવા પણ માંગતા હોય. હવે વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓ માટે અતિ મહત્વનો વિષય એમને IELTS કે GRE જેવી એક્ઝામ ક્લિયર કરવાની હોય છે. મિત્રો આ વિષય માટે મેઇન સબ્જેક્ટ તમારો ઇંગ્લિશ બની રહે, તેથી કૃષ્ણા સ્કૂલમાં કોમર્સમાં ઇંગ્લિશ સબ્જેક્ટ ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે છે, જેથી વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓ પણ સરળતાથી ધોરણ 11-12 સાયન્સમાં અને ઇન ફ્યુચર ભવિષ્યમાં સારો સ્કોર કરી શકે, ફક્ત ઇંગ્લિશમાં જ નહીં IELTSમાં અને GRE એક્ઝામમાં પણ. મિત્રો આ સિવાય તમે જો લોમાં જજ તરીકે આગળ વધવા માંગતા હોય, તો કોમર્સમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થી માટે લોમાં આગળ જવા વિદ્યાર્થીઓને જજ બનવા માટે જરૂરી એક્ઝામ CLAT એક્ઝામનું માર્ગદર્શન પણ ત્યાં જ પૂરું પાડવામાં આવે છે, ધોરણ 11-12 સાયન્સમાં હોય ત્યારથી જ. તેમજ જો એ કોઈ પણ પ્રકારની ગવર્મેન્ટ એક્ઝામ તેમજ GPSC, UPSC એક્ઝામ્સ આપવા માંગતા હોય, તો એમના માટે પણ ક્લાસ 1-2 અધિકારીઓની એક્ઝામની પણ સરસ મજાની સંપૂર્ણ માહિતી કૃષ્ણા સ્કૂલમાં જ આપવામાં આવે છે. આ સિવાય
તમારા બધાનો ફેવરિટ વિષય, ઘણા વિદ્યાર્થીઓ કોમર્સમાં, બેન્કિંગમાં આગળ વધવા માગતા હોય, મેનેજમેન્ટમાં આગળ વધવા માગતા હોય, સર્વિસ સેક્ટરમાં આગળ વધવા માગતા હોય, એવા વિદ્યાર્થીઓને કોમ્પિટિટિવ એક્ઝામ અને ઇન્ટરવ્યૂ માટે પણ સ્કૂલમાં જ તૈયાર કરવામાં આવે. સર, પ્રથમ દિવસથી જ ધોરણ 11ની શરૂઆતથી જ એમને આ રીતે પ્રિપેર કરવામાં આવે છે. આ સિવાય કોઈ પણ વિદ્યાર્થી નવો વ્યવસાય સ્થાપવા માંગતા હોય તો એમના માટે જે બેઝિક કંપનીની ફંડામેન્ટલ જરૂરિયાત છે, નવી પ્રોડક્ટ છે, એમની માર્કેટિંગ વિશેની સ્ટ્રેટર્જી, એ બધાનો ઇનોવેટિવ આઈડિયા પણ સ્કૂલ દ્વારા આપવામાં આવે છે. મિત્રો, તો ખાસ મારો આ નમ્ર પ્રયાસ એ જ હતો કે આપ સર્વો કોઈ પણ સ્કૂલની કે કોઈ પણ શાખાની પસંદગી કરો એ પહેલાં તમારે એ વિશે માહિતી મેળવવી અતિ જરૂરી છે. તો આપ સર્વોને મારા દ્વારા સરસ મજાની નાની એવી હેલ્પ મળી હશે. વિડીયો સાંભળવા માટે આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. ડિયર સ્ટુડન્ટ, આઈ એમ સીએસ નિતેશ રામાણી ફ્રોમ કૃષ્ણા સાયન્સ સ્કૂલ. આજ હમ આપકે લિયે યે એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાયે હૈ કે ભાઈ ધોરણ 10 પછી શું. દેટ મીન્સ કે ભાઈ જબ આપકા 10th કમ્પ્લીટ હો ચુકા હૈ તો ઉસકે બાદ અબ આપકો ક્યા કરના હૈ. આપ લોગ સ્માર્ટફોન જનરેશનનો ઓલરેડી આપકો પતા હૈ કે ભાઈ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ડિપ્લોમા, આઈટીઆઈ, મતલબ કે કાફી સારા ફિલ્ડ આપકે પાસ ઓલરેડી હૈ. લેકિન ઉસમે સે સબસે બેસ્ટ કોન હૈ ઓર આપકો કોનસા ફિલ્ડ પસંદ કરના હૈ ઉસકે લિયે સ્પેશિયલી યે વિડીયો આપકે લિયે બનાયા ગયા હૈ. તો અચ્છી તરહ સે યે વિડીયો દેખના ઓર અપને ફ્રેન્ડ્સ કો ભી યે ભેજના તાકિ વો ભી ડિસાઈડ કર સકે કે ભાઈ 10th કે બાદ અબ ક્યા કરના હૈ. જનરલી ગવર્મેન્ટ ને અભી માસ પ્રમોશન દે દિયા હૈ તો સભી સ્ટુડન્ટ કો યહી ક્વેશ્ચન હૈ કે અબ ક્યા. તો સબસે પહેલે આપકો યે ડિસાઈડ કરના હૈ કે ભાઈ અબ આગે મુજે ક્યા સિલેક્ટ કરના હૈ. તો ઉસકે લિયે આપકે પાસ યે 4 પોઈન્ટ્સ મેને આપકો યહાં પે દિયે હૈ, 5 પોઈન્ટ્સ. સબસે પહેલે તો આપકો યે 5 પોઈન્ટ્સ કે બારે મે જાનના હૈ, ઇસકે બારે મે સોચના હૈ, ક્યુંકિ યે 5 પોઈન્ટ્સ આપકો હેલ્પફુલ રહેંગે કે ભાઈ 10th કે બાદ આપકો ક્યા કરના હૈ. સબસે પહેલા પોઈન્ટ હૈ ઇન્ટરેસ્ટ, સબસે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હૈ. આપકો કોન સે સબ્જેક્ટ મે ઇન્ટરેસ્ટ હૈ વો સબસે જ્યાદા ઇમ્પોર્ટન્ટ હૈ. જનરલી હમ લોગ ક્યા કરતે હૈ કે ભાઈ કોઈ ઓર સાયન્સ રખતા હૈ તો હમ સાયન્સ રખ દેતે હૈ, કોઈ ઓર કોમર્સ સિલેક્ટ કર લેતા હૈ તો હમ સિલેક્ટ કર લેતે હૈ. એસા નહીં કરના, આપકો કોન સે સબ્જેક્ટ મે ઇન્ટરેસ્ટ હૈ વો દેખના હૈ. અબ વો કેસે પતા ચલે કે ભાઈ મુજે ઇસમે ઇન્ટરેસ્ટ હૈ, ઉસમે ઇન્ટરેસ્ટ હૈ. તો જનરલી માન લો કે ભાઈ મેથ સબ્જેક્ટ હૈ, ઉસમે આપકો પઝલ્સ સોલ્વ કરના અચ્છા લગતા હૈ, મેથ કે જો ભી સમ્સ હૈ વો આપકો સોલ્વ કરના અચ્છા લગતા હૈ, સાયન્સ આપકો અચ્છા લગતા હૈ. દેટ મીન્સ કે યે જો સબ્જેક્ટ હૈ ઉસમે આપકા ઇન્ટરેસ્ટ હૈ. ઉસકે અલાવા માર્કેટ મે કાફી સારી સાયકોલોજીકલ ટેસ્ટ ભી આતી હૈ, વો ટેસ્ટ અગર આપ કમ્પ્લીટ કરતે હો તો ઉસકે જરિયે આપકો યે પતા ચલ જાયેગા કે આપકો કિસમે ઇન્ટરેસ્ટ હૈ. લેકિન વો ટેસ્ટ આપકો ઓનેસ્ટલી દેની હૈ તભી આપકો 100% પતા ચલેગા કે ભાઈ મુજે કિસ ફિલ્ડ મે ઇન્ટરેસ્ટ હૈ. અભી માન લો કે આપકો ન્યૂઝપેપર પઢના અચ્છા લગતા હૈ, સ્ટોક માર્કેટ રિલેટેડ ન્યૂઝ હૈ યા ફિર કોઈ કંપની રિલેટેડ ન્યૂઝ હૈ, દેટ મીન્સ આપકા જો ઝુકાવ હૈ, આપકા જો ઇન્ટરેસ્ટ હૈ વો કોમર્સ કી ઓર હૈ, વો મેનેજમેન્ટ કી ઓર હૈ, તો વો ઇન્ટરેસ્ટ પે ડિપેન્ડ કરતા હૈ. સેકન્ડ વન હૈ ફ્રેન્ડ ફોલોવિંગ, જો આજકલ જ્યાદાતર સ્ટુડન્ટ હૈ વો કરતે હૈ કે ભાઈ ફ્રેન્ડ ને કોમર્સ રખા તો હમ કોમર્સ રખતે હૈ, ઉસને સાયન્સ સિલેક્ટ કિયા તો હમ સાયન્સ સિલેક્ટ કરતે હૈ. એસા નહીં કરના હૈ, ક્યુંકિ આપ ફ્રેન્ડ કે સાથ 4-5 સાલ પઢ પાઓગે લેકિન ફિર આપકા જો કેરિયર હૈ વો સ્પોઇલ હો જાયેગા, તો યે તો બિલકુલ નહીં કરના હૈ. તીસરા હૈ પેરેન્ટ્સ પ્રેશર, યે યહાં પે બહુ જ્યાદા હમકો દેખને કો મિલતા હૈ કે ભાઈ પેરેન્ટ્સ હૈ વો અપને પડોસી કો બચ્ચે કો દેખતા હૈ કે ભાઈ ઉસને સાયન્સ કિયા, ફિર એમપી શાહ મેડિકલ કોલેજ મે એડમિશન લિયા, વો આજ MBBS હૈ, અચ્છા પૈસા કમા રહા હૈ, તો મુજે ભી અપને બચ્ચે કો ડોક્ટર બનવાના હૈ. ફિર વો અપને જો ભી ચિલ્ડ્રન્સ હૈ ઉસ પે પ્રેશરાઇઝ કરતે હૈ, ઉસકો સાયન્સ રખવાતે હૈ, લેકિન જબ 2-3 સાલ બાદ જો રિઝલ્ટ આતા હૈ ઉસકે બાદ ઉસકા ભી કેરિયર ખરાબ હોતા હૈ ઓર પેરેન્ટ્સ ને ભી જો એક્સપેન્સ કિયા હૈ વો સબ કુછ લોસ હો જાતા હૈ. તો પેરેન્ટ્સ કો યે ખાસ ધ્યાન મે રખના હૈ કે આપકો પ્રેશર નહીં કરના હૈ. સબસે પહેલા આપકો યે દેખના હૈ કે જો ભી સ્ટુડન્ટ હૈ ઉસકા ઇન્ટરેસ્ટ કિસ મે હૈ, ઉસકે બાદ ડિસાઈડ કરના હૈ કે ભાઈ હમે ક્યા સિલેક્ટ કરના હૈ. દેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇકોનોમિક કન્ડિશન, આજ કે ટાઈમ પે યે સબસે પહેલે દેખના આતા હૈ, ક્યુંકિ અભી જો કોવિડ સિચ્યુએશન હૈ
अभी तो ये चल रही है, आगे कितने दिन तक चलेगी, कितने महीने तक चलेगी, आपको ये भी देखना है। मान लो कि अगर आप साइंस स्ट्रीम सिलेक्ट करते हो तो 11th एंड 12th साइंस है, तो उसमें कम से कम 1 लाख और 2 लाख स्कूल फीस होगी। उसके बाद आप इंजीनियरिंग या मेडिकल में जाओगे तो उसमें भी आपको अच्छा एक्सपेंस करना होगा। उसके बाद आपको ये भी देखना है कि जब आप मार्केट में आओगे तो जितना पैसा इन्वेस्ट किया है वो वापस ले पाओगे, और अभी आपकी इकोनॉमिक कंडीशन है कि आप ये पेमेंट कर सकते हो, तो उसके बारे में सोचना है। देन फ्यूचर ट्रेंड, आज जो ट्रेंड है उसके हिसाब से हमें नहीं चलना है, क्योंकि अभी तो आपने 10th पास किया है, आप मार्केट में आओगे 7 ईयर या फिर 8 साल के बाद, तो उस टाइम पे क्या ट्रेंड होगा वो आज से अलग होगा। काफी सारे स्टूडेंट यही मिस्टेक करते हैं कि भाई मान लो अभी मैकेनिकल इंजीनियर का ट्रेंड है तो वो वही करते हैं, 5 साल के बाद ट्रेंड बदल जाता है। सिविल इंजीनियरिंग की डिमांड रहती है, आईटी की डिमांड रहती है, जब अभी हम देख रहे हैं कि आईटी की डिमांड सबसे ज्यादा पीक पे है। क्यों? क्योंकि अभी सारे इंडस्ट्री है वो बंद पड़ा है लेकिन आईटी चालू है, तो ट्रेंड कौन सा है वो देखना है। जनरली ट्रेंड 100% तो हम प्रेडिक्ट नहीं कर सकते, लेकिन कुछ कर सकते हैं कि भाई 5 साल बाद किसका ट्रेंड आएगा। मैं आपको दिखाऊंगा कॉमर्स में कैसे ट्रेंड आता है। तो ये है, तो ये 5 पॉइंट्स आपको कंसिडर करना है। गुजरात गवर्नमेंट का जो एजुकेशनल डिपार्टमेंट है उसके एक एनालिसिस के बेस पे हम कह सकते हैं कि बोर्ड में जितने भी स्टूडेंट 10th में से पास होते हैं उसमें से अराउंड 70% बच्चे हैं वो कॉमर्स रखते हैं, सिर्फ 30% स्टूडेंट है वही साइंस रखते हैं। तो वो उस पर डिपेंड करता है कि भाई आप क्या सोचते हो। फिर है वाई कॉमर्स, क्यों कॉमर्स आपको रखना चाहिए, क्योंकि कॉमर्स भी एक अच्छा फील्ड है। तो उसके लिए मैंने आपको यहाँ पे सारे उसके जो फील्ड है वो आपको दिए हुए हैं। उसमें आता है फाइनेंस, मेजर सेक्टर, मान लो कि भाई बैंकिंग सेक्टर, तो बैंकिंग आज भी चालू है और फ्यूचर में भी चालू रहेगा, वो कभी बंद नहीं होगा। जैसे जैसे ये देश आगे बढ़ेगा वैसे वैसे बैंकिंग सेक्टर बढ़ता जाएगा, ज्यादा मैन पावर की रिक्वायरमेंट होगी, तो आपके लिए अच्छी अपॉर्चुनिटी है। लॉ, LLB, LLM, आप कॉमर्स करके जज बन सकते हो, लॉयर बन सकते हो। आज के टाइम पे आप देख सकते हो सुप्रीम कोर्ट के जो एडवोकेट होते हैं ना, वो एडवाइस देने के लिए लाखों फीस चार्ज करते हैं, सिर्फ एडवाइस देने के लिए। अगर वो आपका केस लेंगे तो ज्यादा फी लेंगे। तो लॉ भी अच्छी डिग्री है। मैनेजमेंट, सबसे ज्यादा ब्रांचेस आपको मैनेजमेंट में मिलेगी, जैसे कि MBA जिसमें होटल मैनेजमेंट है, देन फाइनेंस मैनेजमेंट है, मार्केटिंग मैनेजमेंट है, HR मैनेजमेंट है, मरीन मैनेजमेंट है जो इंपोर्ट एक्सपोर्ट में काम आता है। उसके बाद मैनेजमेंट की इतनी सारी ब्रांचेस है कि आपको कहीं पे भी एक अच्छी जॉब मिल सकती है, या फिर अब अपना खुद का बिजनेस भी खड़ा कर सकते हो। देन टीचिंग, यूवर ग्रीन लाइन, क्योंकि पढ़ाई तो कभी रुकेगी नहीं, अभी आप देख सकते हो कोरोना काल में भी पढ़ाई नहीं रुकी, तो टीचिंग हमेशा हॉट फेवरेट रहेगा। देन गवर्नमेंट एग्जामिनेशन, IBPS है, GPSC है, UPSC है, पोस्ट, इंडियन पोस्ट है, रेलवे रिक्रूटमेंट बोर्ड है, देन गवर्नमेंट की यहाँ पे लोकल जो भी एग्जामिनेशन होती है म्यूनिसिपल कॉरपोरेशंस की, तो ये जो सारी एग्जामिनेशंस है उसको भी आप अच्छी तरह से क्रैक कर सकते हो। तो कॉमर्स इसके लिए जरूरी है। तो फिर कॉमर्स में आता क्या है वो भी जानना जरूरी है। उसके अलावा हाँ, चार्टर्ड अकाउंटेंसी, कंपनी सेक्रेटरी, कॉस्ट अकाउंटेंट, ये सबसे ज्यादा प्रेस्टिजियस कोर्सेज है। अभी देखो मैं कंपनी सेक्रेटरी हूँ तो मुझे पता है कि कंपनी सेक्रेटरी का इंपॉर्टेंस कितना है। चार्टर्ड अकाउंटेंसी, अभी तो ये जो इंस्टीट्यूट है वो ये भी सोच रही है कि भाई 10th के बाद भी हम CS का कोर्स उसको दे सके, तो फ्यूचर में और भी चेंजेस आएंगे, नए ट्रेंड आएंगे। इसमें एक और ट्रेंड नया है, मार्केट एनालिस्ट। अभी आप देख सकते हो कि भाई इंडिया में जो स्टॉक मार्केट है, इंडिया में 140 करोड़ पॉपुलेशन है लेकिन उसमें से काफी कम लोग स्टॉक मार्केट में इन्वेस्ट करते हैं, लेकिन ये कोरोना काल में हमने देखा कि उसका जो परसेंटेज है वो बढ़ गया, तो इंडियन स्टॉक मार्केट भी बढ़ गया। तो आफ्टर 2 इयर्स, 3 इयर्स या 5 इयर्स के बाद इंडियन स्टॉक मार्केट का भी एक टाइम आएगा, तो जो मार्केट एनालिस्ट है उसकी रिक्वायरमेंट रहेगी, तो उसके लिए भी यूवर ग्रीन आपको एक करियर अपॉर्चुनिटी मिल सकती है। तो ये सारे उसके ब्रांचेस है कॉमर्स में। इसके अलावा भी काफी सारे ऐसे ब्रांचेस है जिसमें आप अपना करियर बना सकते हो और अच्छी तरह से आप आगे बढ़ सकते हो। फिर करियर अपॉर्चुनिटी के भाई 10th के बाद ही आपको क्यों सिलेक्ट करना है,
वो तो आपको पता होना चाहिए ना कि भाई टेंथ के बाद ही क्यों, क्योंकि यहाँ पे आपको 100% अपॉर्चुनिटी मिलती है, बाकी 12th के टाइम तो वो अपॉर्चुनिटी कम हो जाएगी, 50% हो जाएगी। वो कैसे? 10th के बाद आप साइंस सिलेक्ट कर सकते हो, या कॉमर्स सिलेक्ट कर सकते हो, या आर्ट्स सिलेक्ट कर सकते हो, या डिप्लोमा सिलेक्ट कर सकते हो, मतलब आपके पास वेज काफी ज्यादा है 10th के बाद। लेकिन 10th में आपने मान लो कि साइंस रख लिया 11th 12th में, तो अब आप साइंस के कोर्सेस ही ले सकते हो आफ्टर 12th, आप बाद में आप कॉमर्स में नहीं जा पाओगे। तो सबसे ज्यादा इंपॉर्टेंट स्टेज है वो 10th है, क्योंकि वहां से आपका फ्यूचर है वो आप एक अलग दिशा में ले जा सकते हो। 12th के बाद आपके पास काफी अपॉर्चुनिटी कम होगी कि भाई आपको करियर पसंद करना हो, तो 10th इज अ गुड स्टेज। तो ये सारा जो गाइडेंस है उससे हम ये पता लगा सकते हैं कि भाई 10th के बाद हमें क्या करना है। उसमें सबसे इंपॉर्टेंट पॉइंट यही है, इंटरेस्ट, आपको कहां पे जाना है वो आपको पता होना चाहिए। तो डियर स्टूडेंट, ये जो वीडियो है वो स्पेशली आपके लिए बनाया है कि भाई 10th के बाद हमें क्या करना है। और यहाँ पे हम कृष्णा स्कूल में तो जो कॉमर्स करते हैं, जनरली कॉमर्स में जो सब्जेक्ट्स आते हैं, अकाउंटेंसी आता है, देन स्टैटिस्टिक्स आता है, इकोनॉमिक्स है, बिजनेस मैनेजमेंट है, देन सेक्रेटरियल प्रैक्टिस है, तो हम स्पेशली इतना डीप नॉलेज उसको देते हैं कॉमर्स में, ताकि आगे बढ़ने के बाद उसको किसी भी तरह का प्रॉब्लम ना हो। अभी यहाँ पे मान लो कि आपका अकाउंटेंसी परफेक्ट होगा तो आगे आप चार्टर्ड अकाउंटेंसी का कोर्स लोगे तो इजीली आप वो पास कर पाओगे। और दूसरी बात, काफी सारे स्टूडेंट ऐसे होते हैं जिसका मैथ्स वीक होता है, तो ऐसा भी हमने देखा है कि मैथ्स वीक हो लेकिन उसका अकाउंटेंसी सबसे ज्यादा अच्छा, क्योंकि मैथ्स और अकाउंट्स का कोई रिलेवेंस नहीं है। तो आपकी जो भी लो पॉइंट्स है, मतलब कि लूपहोल्स है, जो मान लो कि भाई आपका मैथ्स वीक है या फिर साइंस वीक है, तो कॉमर्स में आपको उसका एडवांटेजेस मिल सकता है। तो डियर स्टूडेंट, ये वीडियो स्पेशली आपके लिए है, 10th के बाद क्या करना है। कृष्णा साइंस स्कूल में हम आपका जो करियर है उसको हम डेवलप इसी तरह करते हैं, और आप अच्छे से अच्छा करियर बनाओ इसी के लिए हम यहाँ पे आपके लिए तत्पर है। थैंक यू। नमस्कार साथी मित्रों, हाल आप सर्वो धोरण 10 पूर्ण करीने धोरण 11 मां प्रवेश माटे जई रहिया छो, त्यारे बधाना मगज मां एक ज सवाल हशे, आफ्टर 10th शुं, धोरण 10 पछी केटला कोर्स अवेलेबल छे, हवे ए कोर्स माथी हूँ कयो कोर्स पसंद करूँ? तो एमना माटे ज तमारी समक्ष अमे एक नानो एवो वीडियो प्रस्तुत करीए छीए। तो खास आ वीडियो तमारा माटे अति महत्वनो बनवा जई रह्यो छे, तो खास ध्यान थी बधा ज वीडियो पोतपोताना साथी मित्रों ने शेर पण करशो, कारण के तमे बधा जे 10th मां हता ए बधाने शेर करशो अने महत्तम लाभ मळे एवी बधा नम्र प्रयास, नम्र अपील, नम्र विनंती छे कि बधाने महत्तम लाभ मळे एवो बधा ज प्रयास करीशु साथे हूँ अने तमे बंने। तो मित्रों, धोरण 10 तो पछी तमे एवुं विचारो छो कि एक बेज फील्ड छे तो नथी, धोरण 10 पछी तमारी पासे अवेबिलिटी आटली बधी छे કે ધોરણ 10 પછી તમે સાયન્સ સ્ટ્રીમ પસંદ કરી શકો છો, બધા સાંભળતા જશો વારંવાર, ધોરણ 10 પછી બીજું કોમર્સ સ્ટ્રીમ, કોમર્સ પસંદ કરી શકો છો, ધોરણ 10 પછી આર્ટ્સ પસંદ કરી શકો છો 11-12 ધોરણ માટે, ધોરણ 11 અને ધોરણ 12, ધોરણ 11 અને ધોરણ 12, ધોરણ 11 અને ધોરણ 12 સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં જઈ શકો છો। તેમજ જો તમને મેથ્સ વધારે પડતું પાવરફુલ હોય અને તમારું સાયન્સ પણ સારું એવું હોય અને તમે ડાયરેક્ટલી 11-12 મેથ્સ આવે છે, એટલે હું આ વર્ડ બોલી રહ્યો છું, ડિપ્લોમા પણ પસંદ કરી શકો છો અને બીજા સર્ટિફાઈડ કોર્સ પસંદ કરી શકો છો, ભણવામાં ઇન્ટરેસ્ટ ઓછો હોય તો તમે છેલ્લું ફિલ્ડ આઈટીઆઈમાં પણ જઈ શકો છો। તો આ બધી છે 10th પછીના બેઝિક કોર્સ। હું તમને હાલમાં અત્યારે તમને જે માહિતી આપી છે ધોરણ 10 પછી સાયન્સ ફિલ્ડમાં શું છે, સાયન્સ ફિલ્ડ કઈ રીતે અને કેવા વિદ્યાર્થીઓએ પસંદ કરવું જોઈએ એમના માટે। તો મિત્રો, ધોરણ 10 પછી જો તમે સાયન્સ સ્ટ્રીમ પસંદ કરવા માંગો છો તો તમારી પાસે ધોરણ 10 સાયન્સ સ્ટ્રીમમાં પણ બે વિભાગ હશે, ગ્રુપ એ અને ગ્રુપ બી। ગ્રુપ એ અને ગ્રુપ બી કઈ રીતે પસંદ કરવા? તો ધોરણ 10માં તમે અભ્યાસ કરેલો જ છે તો તમને ખબર જ છે કે મારો ઇન્ટરેસ્ટ કયા વિષયમાં વધારે છે, ઇન્ટરેસ્ટ વધારે મહત્વનો છે। જો તમારું મેથ્સ લોજિક પાવરફુલ હોય તો તમે ગ્રુપ એમાં જઈ શકો છો, એનું કારણ એવું છે કે તેમાં મુખ્યત્વે
ત્રણ વિષય છે, એમાં એક ગણિત છે અને બાકીના વિજ્ઞાનની બે શાખા. તમે ધોરણ 10 નું વિજ્ઞાન અભ્યાસ કર્યો છે તો એમાં પહેલો વિભાગ બાયોલોજી આવ્યો હશે, બીજો વિભાગ કેમેસ્ટ્રી હશે અને ત્રીજો વિભાગ ફિઝિક્સ હશે, ભૌતિકશાસ્ત્ર. બરાબર છે? હવે ગ્રુપ એ પસંદ કરો છો તો તમારી પાસે કેમેસ્ટ્રી છે જ, ફિઝિક્સ પણ છે, પણ બાયોલોજી વાળો પાર્ટ નીકળી જઈને તેમના બદલે તમારે સંપૂર્ણ મેથ્સ અભ્યાસ કરવાનો રહેશે. ધોરણ 10 ના જ બેઝ પર આધારિત આપણું મેથ્સ રહેશે. ઓકે, નેક્સ્ટ, જો તમે ગ્રુપ બી સિલેક્ટ કરો તો તમારા માટે મેથ્સ નામનો વિષય નીકળી જશે. એટલે કે જો તમે મેથ્સ લોજિક થોડોક ઓછો હોય તો તમે ગ્રુપ બી તરફ સરસ મજાની રીતે પ્રયાણ કરી શકો છો, જેમાં તમારે વિજ્ઞાનના ત્રણેય પાઠ અભ્યાસ કરવાના છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, પીસીબી અને પીસીએમ. આ તમારા મુખ્ય વિષય રહેશે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે. ગૌણ વિષયોમાં ભાષાની વિષયની પસંદગીમાં તમે ઇંગ્લિશ પસંદ કરશો, ઇંગ્લિશ ભાષાના વિષય તરીકે રહેશે, અને એ સિવાયનો એક અન્ય વિષય જે વૈકલ્પિક વિષય તરીકે હશે, કમ્પ્યુટર છે, સંસ્કૃત છે, હિન્દી છે વગેરે કોઈ પણ વિષય પસંદ કરી શકો છો. બરાબર છે? તો આ થઈ ગયું ગ્રુપ એ અને ગ્રુપ બીના મુખ્ય વિષયની વાત. અહીંયા ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ તેમની જગ્યાએ, ફિઝિક્સ કેમેસ્ટ્રી તો કોમન જ છે અને બાયોલોજી. તો હવે આપણે ડિસ્કસ કરશું ગ્રુપ એ વિશે. ગ્રુપ એમાં તમે પ્રવેશ લીધો, તમારા મુખ્ય વિષય છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ. હવે એમાં એક્ઝામ પેટર્ન કઈ રીતે હોય? તો ધોરણ 12 માટે બધા માટે પીસીએમ કે પીસીબી માટે બોર્ડ એક્ઝામ પેટર્ન સેમ છે. હાલ અત્યારે ધોરણ 12માં ટોટલ 100 માર્ક્સની બોર્ડની એક્ઝામ દરેક વિષયની લેવાય છે. તેમાં 50 MCQ હોય છે અને 50 ડિસ્ક્રિપ્ટિવ થિયરિટિકલ પાર્ટ હોય છે. એ તો તમને બધી સામાન્ય માહિતી છે જ, ધોરણ 10માં પણ એવી જ રીતે હતું. એટલે તો આ તમારા બોર્ડની એક્ઝામ પેટર્ન હશે મેઇન. હવે તમે કોમ્પિટિટિવ એક્ઝામ તરફ જાઓ, કારણ કે ધોરણ 11-12 સાયન્સમાં તમે કેરિયર લક્ષી સરસ મજાનું ફિલ્ડ પસંદ કર્યું છે, તો તમારે કોમ્પિટિટિવ એક્ઝામમાં વધારે ધ્યાન આપવાનું હોય છે. એટ એમના પ્રશ્નો MCQ બેઝ જ હશે બધા જ. એમાં તમારે બે પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામનો મેં પાર્ટ ડિવાઈડ કરી નાખ્યા છે. પહેલું છે તમારું સ્ટેટ લેવલની ગુજરાત લેવલ એક્ઝામ, ગુજરાત રાજ્ય પૂરતી મર્યાદિત એક્ઝામ, અને બીજી છે નેશનલ લેવલ એક્ઝામ, સંપૂર્ણ ઇન્ડિયા લેવલે લેવાતી એક્ઝામ્સ. હવે ગુજરાત દ્વારા, ગુજરાત બોર્ડ દ્વારા લેવાતી એક્ઝામ, એનું નામ છે ગુજસેટ. ગુજસેટ છે તે શા માટે લેવાય છે, એની એક્ઝામ પેટર્ન શું, તો એનો વિષય વાર અભ્યાસ કરીએ તો ગુજસેટ માટે ગ્રુપ એ ગુજસેટમાં ત્રણ વિષયની એક્ઝામ હશે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ. ત્રણ વિષયની એક્ઝામ હશે, એમાં એક્ઝામ પેટર્ન શું સાહેબ, તો એક્ઝામ પેટર્ન હશે 40 MCQ માર્ક્સ હશે દરેક વિષયના. 40, 40 અને 40, કુલ 120 ગુણનું તમારું પેપર હશે. MCQ એટલે કે દરેક પ્રશ્નની નીચે એમના 4 ઓપ્શન હશે, સાચો ઓપ્શન ટિક કરવાનો રહેશે. અને જો તમે ટિક કરેલા ઓપ્શનમાં 1 માર્ક્સ મળશે અને ખોટો પ્રશ્ન હશે, આન્સર એનો ખોટો હશે, તો 0.25 માર્ક કટ થશે. તો આ એમની એક્ઝામ પેટર્ન છે. સિલેબસ શું હોય, તો ગુજસેટનો સિલેબસ ઓનલી ધોરણ 12ના ત્રણેય વિષયનો અભ્યાસ કરવાનો હોય છે. ફક્ત ધોરણ 12ના જ ધોરણ 11ના વિષયો આવરી લેવામાં આવશે નહીં. એટલે સિલેબસમાં ઓનલી ધોરણ 12 જ રહેશે. નેક્સ્ટ, બોર્ડ અને ગુજસેટના આધારે એડમિશન ક્યાં મળે? તો બોર્ડ અને ગુજસેટના આધારે ગુજરાતની સારામાં સારી કોલેજો, ગુજરાતની ગવર્મેન્ટ કોલેજો, ગુજરાતની પ્રાઇવેટ કોલેજોમાં તમને એડમિશન મળવા પ્રાપ્ત છે. તો ગુજસેટને આધારે ગુજરાતની સારામાં સારી તમામ કોલેજોમાં એડમિશન મળશે. અને એમનું મેરિટ છે તે 60% બોર્ડના હશે અને 40% ગુજસેટના. એવી રીતે તમને આને આધારે એડમિશન અપાશે ગુજરાત બોર્ડની કોઈ પણ સારી ટોપ ગવર્મેન્ટ અને ટોપ એન્જિનિયરિંગ કોલેજોમાં. હવે તમે નેશનલ લેવલ એક્ઝામ કદાચ આપવા માંગતા હોય તો એમના માટે નેશનલ લેવલ એક્ઝામ્સ તો ઘણી બધી છે, જી મેઇન છે, જી એડવાન્સ છે. હવે એ બંનેની એક્ઝામ પેટર્ન, જી મેઇનની એક્ઝામ પેટર્ન છે એક વિષયના 25 MCQ. એમાંય 5 છે તે ડિસ્ક્રિપ્ટિવ એટલે કે ખાલી જગ્યાવાળા હશે, અને જેની તમારે નાની એવી ગણતરી કરવાની રહેશે, અને 20 છે તે MCQ ટાઈપ હશે. એટલે કુલ 25 માર્ક્સનો એક વિષય હશે, 25 પ્રશ્નોનો એક વિષય હશે, બીજા 25 પ્રશ્નોનો બીજો વિષય હશે, ત્રીજા 25 પ્રશ્નોનો ત્રીજો વિષય હશે. તેમ તમારે
पच्चीस पच्चीस अने पच्चीस अने एक प्रश्न ना चार गुण हशे, एक एमसीक्यू ना चार गुण, एटले एक विषय ना सौ गुण थशे। पच्चीस गुणिया चार सौ गुण, एवो ज बीजो विषय सौ गुण नो, त्रीजो कुल त्रणसो मार्क्स नू पेपर हशे जी मेन्स नू। हवे आ एमनी एक्जाम पेटर्न थई, एमनो सिलेबस संपूर्ण धोरण अगियार अने संपूर्ण धोरण बार नो सिलेबस रहेशे। तो धोरण अगियार अने धोरण बार ना एक्जाम नो संपूर्ण सिलेबस रहेशे अने एमना आधारित ज तमारा बधा ज प्रश्नो आवशे। एमने आधारे एडमिशन क्या मळे, तो इंडियानी टॉप लेवलनी कॉलेजो एनआईटी छे, ट्रिपल आईटी छे, आईआईटी છે, એમાં બધે એડમિશન મળે। એનું મેરિટ કઈ રીતે હોય, તો એનું મેરિટ સંપૂર્ણ ઇન્ડિયામાં આવેલા રેન્કિંગને આધારે હોય છે। હવે જી મેઇનને આધારે તમને મળવા પાત્ર કોલેજો, ફક્ત જી મેઇન તમારી ક્લિયર હોય, જી એડવાન્સ ક્લિયર ના હોય તો તમને મળવા પાત્ર કોલેજો એનઆઈટી અને ટ્રિપલ આઈટી બધી, એમાં તમારું મેરિટમાં જે પ્રમાણે રેન્ક હોય એ પ્રમાણે તમને એડમિશન મળી શકે છે। હવે તમે જી મેની ક્લિયર કરેલી છે ને, ત્યારબાદ આવતી સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે કે ઇન્ટરવ્યૂનું બીજું પગથિયું, એટલે કે જી એડવાન્સ જો તમે ક્લિયર કરો તો તમને મળવા પાત્ર ઇન્ડિયાની સારામાં સારી બધી જ કોલેજો આઈઆઈટીસમાં। તો આ થઈ ગઈ મૂળભૂત નેશનલ લેવલ્સ એક્ઝામ્સની વાત। આ સિવાયની પણ ઘણી બધી એક્ઝામ્સ તમે, સિલેબસ બધાનો સેમ રહેશે, ધોરણ અગિયાર અને ધોરણ બાર આપી શકો છો અને અલગ અલગ સારી એવી નામાંકિત કોલેજોમાં એડમિશન લઈ શકો છો। મિત્રો, એનઆઈટીસ, ટ્રિપલ આઈટીસ અને આઈઆઈટીમાં એડમિશન મેળવવું એ બધા માટે એક ડ્રીમ હોય છે, સપનું હોય છે। હવે ધોરણ અગિયાર એ ગ્રુપમાં પ્રવેશ મેળવીને આ સપનું તમે સાકાર કરી શકો છો। હવે ટોટલ ઇન્ડિયામાં કેટલી એનઆઈટીસ છે, તો 31 કોલેજો એનઆઈટીસની છે। 31 કોલેજોની સંખ્યા બતાવું છું એનઆઈટીસની ઓલ ઓવર ઇન્ડિયામાં છે, તેમાં આપણા ગુજરાતમાં એક સુરતમાં એસવી એનઆઈટી આવેલી છે। 31માંથી એક આપણા ગુજરાતમાં સદનસીબે સુરત એસવી એનઆઈટી છે। ત્યારબાદ કુલ ઇન્ડિયામાં 25 અંદાજિત 25 આઈઆઈઆઈટીસ છે, ટ્રિપલ આઈટીસ છે, તેમાં ગાંધીનગરમાં એક ટ્રિપલ આઈટીસ આપણા ગુજરાતમાં આવેલી છે અને કુલ ઇન્ડિયામાં 23 આઈઆઈટી છે, એમાં પણ એક ગાંધીનગર ખાતે આપણે આવેલી છે। તો આ થઈ ટોટલ કોલેજોની સંખ્યા, એટલે કે ઇન્ડિયામાં પુષ્કળ પ્રમાણમાં તમે એડમિશન જો સરસ મજાની તૈયારી કરો તો મેળવવા માટે તમારી પાસે ઘણી બધી કોલેજો છે જે તમારું ડ્રીમ સાકાર કરી શકે તેવી કોલેજો છે અને તમે સરસ મજાના કેરિયરને નિર્માણ કરી શકો છો। એનઆઈટીસ આઈઆઈટીસ ની સાથે જ સમકક્ષતા ધરાવતી ઇન્ડિયાની કોલેજોમાં એડમિશન મેળવવા માટે તમે અલગ અલગ પ્રકારની બીજી કોમ્પિટિટિવ એક્ઝામ જી મેઇન જી એડવાન્સ સાથે આપી શકો છો, એવી અધર્સ કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં બીટસેટ આપી શકો છો, મેટ આપી શકો છો, વીઆઈટી ટ્રિપલ ઈ આપી શકો છો વગેરે વગેરે, આવી ઘણી એક્ઝામો છે જે આપ સર્વોને સ્કૂલેથી વધુ ઇન્ફોર્મેશન મળી જશે, એ બધી એક્ઝામ્સો પણ આપી શકો છો। બીટસેટ છે તમારે બિરલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાં એડમિશન લેવા માટે આપવાની રહેશે, મેટ છે તે મનીપાલ એકેડેમી માટે આપવાની હોય છે અને વીઆઈટી ડબલઈ વીઆઈટી ટ્રિપલઈ છે તે વેલોર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એડમિશન લેવા માટે આપવાની રહેશે। તો આવી ઘણી બધી એક્ઝામ્સની પ્રિપેરેશન કરીને, જે તમારે સિલેબસ બધાનો કોમન જ છે એટલે કે એક વસ્તુની તૈયારી કરો એટલી બધી એક્ઝામ્સ આપી શકો છો, એ બધામાંથી કોઈ એકમાં જો પણ તમને એડમિશન મળી શકે તો એ તમારું ડ્રીમ સાકાર કરીને બતાવશે, બરાબર છે? તો ગ્રુપ એ તમે જો પસંદ કરેલું છે તો એવું નથી કે ફક્ત તમે એન્જિનિયરિંગમાં જ પ્રવેશ મેળવી શકો છો, એ સિવાયની પણ ઘણી બધી બ્રાન્ચીસ છે જેનાથી આપ સર્વે અજાણ હોઈ શકો છો। તો એમની માહિતી માટે તમારી સમક્ષ ગ્રુપ એ ધોરણ 12 સાયન્સમાં સિલેક્ટ કર્યા બાદ તમે કયા કયા ફિલ્ડમાં પ્રવેશ મેળવી શકો છો એમની એક નાની એવી ઝાંખી તૈયાર કરી છે। એમાં ગ્રુપ એ બાદ સૌથી વધારે તમારો હોટ ફેવરિટ એન્જિનિયરિંગ જ હોય છે, એન્જિનિયરિંગમાં પ્રવેશ ન મેળવવો હોય તો તમે આર્કિટેક્ચરમાં જઈ શકો છો, તમામ પ્રકારની કમ્પ્યુટર એપ્લિકેશન્સના જે જે પણ કોર્સિસ છે, જે જે પણ બેચલર કોર્સિસ છે એમાં એડમિશન મેળવી શકો છો, મર્ચન્ટ નેવીમાં એડમિશન મેળવી શકો છો, તેમજ ડિફેન્સ સેક્ટરમાં જો તમને કોઈ પણ દેશના સરહદ પર સરસ મજાની સેવા આપવાની તક મળતી હોય તો લાભ લેવા માંગતા હોય તો એવા પણ ઘણા કોર્સિસ છે, કમર્શિયલ પાયલોટમાં મેળવી શકો છો એડમિશન। આ સિવાય
દરેક વિષય જે તમારો ફેવરિટ વિષય હોય પીસીએમમાંથી તે વિષયમાં તમે બીએસસી પણ કરી શકો છો અને આગળ જતા સરસ મજાના ટીચર્સ પ્રોફેસર્સ બની શકો છો, એવિએશનમાં એડમિશન મેળવી શકો છો, ડિઝાઇનિંગ કોર્સમાં દરેક પ્રકારમાં હેકિંગ એથિકલ હેકિંગમાં તમે સરસ મજાનું લાઈફ બનાવી શકો છો, એનિમેશન એન્ડ ગ્રાફિક્સના ફિલ્ડમાં પણ જઈ શકો છો, એસ્ટ્રોનોમી ફિલ્ડમાં પણ પ્રવેશ મેળવી શકો ગ્રુપ એના આધારે, તેમજ એગ્રીકલ્ચરના કોર્સિસમાં પણ જઈ શકો છો અને ફોરેન્સિક સાયન્સમાં તેમજ ફોરેન્સિક સાયન્સને બેઝ રિસર્ચ એન્ડ એકેડેમિક્સમાં પણ એડમિશન મેળવી શકો છો અને આ બાદ સૌથી વધારે તમારો હોટ ફેવરિટ ગવર્મેન્ટ સેક્ટર્સમાં પણ એડમિશન મેળવી શકો છો. ગ્રુપ એ રાખવાના સૌથી વધુ સારા બેનિફિટ્સ જે છે તે તમને જણાવી દઉં તો ગ્રુપ એ ધરાવતા બાળકો ઇન ફ્યુચર આફ્ટર ગ્રેજ્યુએશન તે કોઈ પણ પ્રકારની ગવર્મેન્ટ સેક્ટરની એક્ઝામ ઇઝીલી ક્રેક કરી શકે છે, કારણ કે મેથ્સ ઇઝ પાવરફુલ, મેથ્સ પાવરફુલ હોય છે, એ માટે મેથ્સ પાવરફુલ હોવાથી તે ગવર્મેન્ટ સેક્ટરની કોઈ પણ એક્ઝામ ક્લિયર કરી શકે છે. બેંક જોબ એને સરળતાથી મળી શકે છે, કારણ કે બેંક જોબમાં સૌથી વધારે એક્ઝામમાં મેથ્સ અને એપ્ટિટ્યુડ ટેસ્ટ જ લેવાતી હોય છે. તેમજ આરઆરબીની એક્ઝામ્સ પણ, આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની એક્ઝામ પણ બહુ સરળતાથી અને ફટાફટ એ લોકો સોલ્વ કરી શકે છે, ક્લિયર કરી શકે છે. તો ખાસ આ થઈ સંપૂર્ણ ગ્રુપ એ ની માહિતી, જેમાં તમે ઇઝીલી કોઈ પણ પ્રકારના કોર્સ કરી શકો છો અને પોતાનું કેરિયર પસંદ કરીને આગળ વધારી શકો છો. બરાબર છે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો હવે તમે ગ્રુપ એ એના વિશેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મેળવી જ લીધી છે. તો હવે નેક્સ્ટ આપણે જે ઇન્ફોર્મેશન મેળવવાની છે એ ગ્રુપ બી શું હશે એના વિશે ઇન્ફોર્મેશન લઈ લઈએ. ફાઇનલ આટલી ઇન્ફોર્મેશન છે તમારી પાસે કે ગ્રુપ એ ફિઝિક્સ કેમેસ્ટ્રી અને મેથ્સ શેનો ચેન્જીસ થઈ છે ભાઈ બી ગ્રુપની અંદર? તો કે અહીંયા બી ગ્રુપની અંદર ફિઝિક્સ કેમેસ્ટ્રી કોમન સબ્જેક્ટ છે, જ્યારે મેઇન સબ્જેક્ટ આપણો કયો છે? બાયોલોજી. ફાઇનલ વિજ્ઞાનની અંદર તમે બાયોલોજીના ઘણા ચેપ્ટરો ભણ્યા છો, ક્લિયર. ઉત્સર્ગ એકમ છે, હૃદયની રચના છે, પ્રાણી સૃષ્ટિ છે, એવા જે બધા ચેપ્ટર્સ હતા એને આપણે અહીંયા ક્યાંક ને ક્યાંક ડિટેલમાં સ્ટડી કરવાનો છે, એવા ચેપ્ટરને ડિટેલમાં સ્ટડી કરવાનો છે. અને એનો જ સ્પેશિયલ જે તે કંઈ સબ્જેક્ટ છે એ કયો હશે? બાયોલોજી હશે. ફાઇનલ તમે જે વસ્તુ શીખીને આવ્યા છો બરોબર, એને ક્યાંક ને ક્યાંક આપણે ડિટેલમાં સ્ટડી કરવાની છે. ફાઇનલ એવો એક સબ્જેક્ટ, એટલે કયો સબ્જેક્ટ ભાઈ? બાયોલોજી. કયો સબ્જેક્ટ હશે? બાયોલોજી. ફાઇનલ અને હવે આપણે એની અંદર જોઈ લઈએ કે ભાઈ બી ગ્રુપ એટલે તમને એટલી ખબર પડી ગઈ, ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી. મેથ્સની અંદર ફિઝિક્સ કેમેસ્ટ્રી અને મેથ્સ. ફાઇનલ જો તમારું વાંચન, તમારી રીડિંગ કેપેસિટી ખૂબ સારી હોય બરોબર, અને રીડિંગની અંદર તમે, રીડિંગ કેપેસિટીની અંદર તમે ઘણું બધું એક સાથે રીડ કરી શકતા હોય, તમને યાદ રહેવાની શક્તિ બહુ સારી હોય, તો બાયોલોજી તમારા માટે બેસ્ટ હશે. નેક્સ્ટ આપણે જોવાનું છે એની અંદર કે ગ્રુપ બી ની અંદર એક્ઝામ પેટર્ન કયા પ્રકારની છે. ફાઇનલ એક્ઝામ પેટર્ન કયા પ્રકારની હશે? તો બોર્ડ એક્ઝામ પેટર્ન, જે તમે મેથ્સની અંદર જોઈ જ, ક્લિયર. મેથ્સની અંદર તમે જોયું કે બોર્ડની અંદર કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાશે, ફાઇનલ કેવી એની પેટર્ન હશે. સેમ પેટર્ન બાયોલોજીમાં પણ છે, સેમ પેટર્ન બી ગ્રુપની અંદર પણ છે. સબ્જેક્ટ ચેન્જ આવશે, મેથ્સના બદલે કયો સબ્જેક્ટ હશે? બાયોલોજીનો સબ્જેક્ટ. ફાઇનલ મેથ્સના બદલે કયો સબ્જેક્ટ? બાયોલોજી. એક્ઝામ પેટર્ન રિમેન સેમ, એટલે એ જેમ હતું એમ જ, એટલે એને પાછું હું અહીંયા ડિટેલમાં જતો નથી. હવે નેક્સ્ટ સ્ટેટ લેવલ એક્ઝામ આવે છે. સ્ટેટ લેવલ એક્ઝામની અંદર બીજી કઈ એક્ઝામ છે ભાઈ? તો કે ગુજસેટ. ફાઇનલ આ ગુજસેટની અંદર સબ્જેક્ટ કયા? તમને સમજાવ્યું જ છે કે ફિઝિક્સ કેમેસ્ટ્રી, એ ગ્રુપ હોય તો મેથ્સ, બી ગ્રુપ હોય તો બાયોલોજી. ફાઇનલ ટોટલ કેટલા ક્વેશ્ચન હશે? તો કે બધા સબ્જેક્ટમાં ટોટલ એમસીક્યુ હશે 120 એમસીક્યુ હશે, 120 માર્ક હશે. ફાઇનલ એ ગ્રુપ હોય તો અહીંયા મેથ્સ હતું અને બી ગ્રુપમાં અહીંયા શું આવી જશે? બાયોલોજી. ફાઇનલ 40-40-40 બધાનો નંબર ઓફ એમસીક્યુ હશે. સાચો એમસીક્યુ હોય તો પ્લસ એક માર્ક મળશે, અને જો એમસીક્યુ ખોટો પડે તો નેગેટિવ સિસ્ટમ મુજબ 0.25 માર્ક છે એ કપાશે તમારે. ફાઇનલ તો એ ગ્રુપમાં હતું, સેમ બી ગ્રુપમાં પણ એ જ સિસ્ટમ હશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ ભાઈ એની અંદર બી ગ્રુપમાં મેઇન, જેની સૌથી વધારે ડિમાન્ડ છે વિદ્યાર્થી મિત્રો, એ એક્ઝામ હશે નીટની એક્ઝામ, જેમાં સૌથી વધારે ડિમાન્ડ છે.
અત્યારે સાયન્સમાં આ ઘણા બધા પ્રીવિયસ યર જુઓ ઘણા બધા એની અંદર બી ગ્રુપના સ્ટુડન્ટની સંખ્યા સૌથી વધારે છે. ક્રેઝ શેનો છે ભાઈ? તો કે નીટની એક્ઝામનો છે. એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. કયા પ્રકારની માહિતી ભાઈ? તો કે એની એક્ઝામ પેટર્ન કયા પ્રકારની હશે, એમાં બાયોલોજીનું કેટલું મહત્વ છે. તો જુઓ અહીંયા એક્ઝામ પેટર્ન સેમ, ત્રણે ત્રણ સબ્જેક્ટ ફિઝિક્સ કેમેસ્ટ્રી અને બાયોલોજી છે. પણ જુઓ ફિઝિક્સના કેટલા માર્ક હશે ભાઈ? તો કે 180 માર્ક. એક એમસીક્યુ છે, 1 MCQ, એના કેટલા માર્ક હશે ભાઈ? તો કે 4 માર્ક્સ હશે. ક્લિયર આટલી વસ્તુ? એક એમસીક્યુ ના 4 માર્ક છે. તો ફિઝિક્સના 45 એમસીક્યુ, 180 માર્કનું ફિઝિક્સ છે. કેમેસ્ટ્રીનું બી સેમ 45 એમસીક્યુ, 180 માર્ક એના છે ફાઇનલ. બાયોલોજી મેઇન સબ્જેક્ટ, નીટનો સબ્જેક્ટ છે, 90 એમસીક્યુ છે. કેટલા એના અંદર માર્ક્સ હશે ભાઈ? 360 માર્ક હશે ફાઇનલ. જો તમારો એમસીક્યુ ખોટો પડે છે તો નેગેટિવ સિસ્ટમ મુજબ 1 માર્ક કપાશે, અને સાચો હોય તો 4 માર્ક આવે છે. ક્લિયર ફાઇનલ? એટલે નીટની અંદર કયા કયા સબ્જેક્ટ આવે છે, મારો રોલ એટલો જ છે કે અહીંયા તમને કેટલા સબ્જેક્ટ આવશે. સબ્જેક્ટ ત્રણે ત્રણ આવશે, પણ ટોટલ માર્ક કરો 720 માર્કની એક્ઝામ છે. એમાં બાયોલોજીના જ માત્ર કેટલા એમસીક્યુ હશે ભાઈ? 90 એમસીક્યુ, એટલે કે 360 માર્ક એના હશે બાયોલોજીના. ઇઝ ઇટ ક્લિયર નાઉ? ઇઝ ઇટ ક્લિયર? એટલે 50% વેઇટેજ કેનું હશે ભાઈ? તો કે બાયોલોજી સબ્જેક્ટનું જ હશે. એક સબ્જેક્ટ છે એનો સ્ટ્રોંગ હોલ્ડ છે તમારી પાસે, તો સારા એવા માર્ક છે આની અંદર આવી શકે છે. પછી નેક્સ્ટ આપણે જે પોર્શન જોવાનું છે એ કયો હશે ભાઈ? તો કે એને આધારે કઈ જગ્યાએ તમને એડમિશન મળે છે, એની નંબર ઓફ કોલેજો કેટલી છે, નીટને આધારે જે બધા સ્ટુડન્ટને ખ્યાલ છે એ મુજબ મેઇન એક કોર્સની બધાને ખબર હોય કે ભાઈ એમબીબીએસની અંદર એડમિશન મળે છે ફાઇનલ. પણ નીટને આધારે બીજી કઈ કઈ જગ્યાએ એડમિશન મળે અને એને આધારિત કોલેજો ટોટલ કેટલી છે, બરોબર, એને આધારે ટોટલ કોલેજો કેટલી છે એ જોવાનું છે. તો ઇન્ડિયાની અંદર ટોટલ કોલેજો છે 542 ફાઇનલ. ગુજરાતની અંદર એપ્રોક્સિમેટ કોલેજો છે 35 ફાઇનલ. નંબર્સની અંદર વેરિએશન હોઈ શકે, ઇન્ડિયાની અંદર એપ્રોક્સિમેટલી 542, ગુજરાતની અંદર 35 કોલેજ છે ફાઇનલ. પણ ગુજરાતની અંદર જો સારા માર્ક હોય તો મેજોરિટી કોલેજો છે 60% કોલેજો કઈ હશે? ગવર્મેન્ટની કોલેજો છે, બરોબર. 40% એપ્રોક્સિમેટલી છે એ કઈ કોલેજો હશે ભાઈ? સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે ફાઇનલ. ક્લિયર? ઓકે, ડન. હવે 11-12 ની અંદર જે સિલેબસ આવે છે, સિલેબસ પેટર્ન કઈ પ્રકારની હશે? તો કે 11માની અંદર આપણું બાયોલોજી છે, બહુ મોટું બાયોલોજી છે. 12માની અંદર કે જે બોર્ડની અંદર જે પૂછાય છે એવો બધો સિલેબસ છે, ખૂબ જ ઓછો સિલેબસ હશે ફાઇનલ. 11મું લેન્ધી છે, એની અંદર તમે જે 9માં 10માની અંદર જે વસ્તુ સ્ટડી કરીને આવ્યા છો એ જ વસ્તુ તમારે પાછી થોડીક ડિટેલમાં સમજવાની રહેશે ફાઇનલ. 9માં 10માની જે તમે 8મા ધોરણની અંદર તમને વિજ્ઞાનની અંદર દાખલા તરીકે પ્રાણી સૃષ્ટિ છે, વનસ્પતિ સૃષ્ટિ છે, હૃદય છે, એના વિશેની વાત કરવામાં આવી, તો અહીંયા પણ હૃદય, ઉત્સર્ગ, એકમ, મગજ એની જ વાત કરવામાં આવશે ફાઇનલ. 12માની અંદર છે, તો કે તો તમે 10th ની અંદર જેટલા સબ્જેક્ટ ભણ્યા છો વિજ્ઞાનની અંદર, જે બાયોલોજી ભણ્યા છો એ 12th ની અંદર આપણે આવશે ફાઇનલ. એટલે 11-12ની અંદર બાયોલોજીને લગતું શું આવે છે? તો કે સર અમે 8મા 9મા જેટલું ભણ્યા એ બધું કેમાં આવશે? 11માની અંદર આવશે. જે 10માની અંદર ભણ્યા એ અમારે પાછું ડિટેલમાં કેમાં ભણવાનું છે? 12માની અંદર ભણવાનું છે ફાઇનલ. એકદમ ઇઝીએસ્ટ સબ્જેક્ટ હશે તમને સાયન્સની અંદર લાગશે તો એ કયો હશે? બાયોલોજી. અને મુખ્ય કારણ પણ એ જ છે કે બી ગ્રુપની અંદર વધારે સંખ્યા હોવાનું મુખ્ય કારણ પણ એ છે કે સારો હાઈ સ્કોર કરાવતો સબ્જેક્ટ બાયોલોજી છે અને એ સબ્જેક્ટ એકદમ ઇઝી છે ફાઇનલ. ક્લિયર? તો આ થઈ ગઈ ભાઈ વાત. હવે તમને એટલી ખબર પડે કે ભાઈ નીટના આધારે તમારા જે જૂના ભાઈ બહેન છે, બરોબર, અથવા તો તમારા જે રિલેટિવ્સ છે એને તમને ક્યાંક કીધું કે ભાઈ આના આધારે એમબીબીએસની અંદર એડમિશન મળે. બી ગ્રુપ એટલે એમબીબીએસ નહીં, એવું નથી. કેટલી બધી ઓપોર્ચ્યુનિટી છે એની અંદર, એના વિશેની એક નાની ઝલક છે એ હું તમને આપું. આમ તો બહુ મોટો દરિયો છે, સમુદ્ર છે, પણ આપણે એક ઝલક જોવાની છે. કઈ હશે ભાઈ? કેવા તમને એડમિશન મળી શકે? તો મેઇનલી આપણે જોવાનું છે કે એમબીબીએસ તો છે જ, નીટના આધારે એમબીબીએસ તો છે જ, પણ બીજી કઈ કઈ હશે ભાઈ? બીડીએસ છે, બરોબર, ડેન્ટલ છે, આયુર્વેદ, બીએમએસ છે, બીએચએમએસ છે,
વેટરનરી સાયન્સ છે, ધેન આફ્ટર કયું હશે ભાઈ? તો કે ફિઝિયો છે, બીપીટી, બાયોટેકનોલોજી, હોર્ટિકલ્ચર, મેડિસિન, ન્યુટ્રિશનલ એન્ડ ડાયટિશિયન. બીએસસી ની અંદર ઘણી બધી શાખાઓ હશે કે બી ગ્રુપ ને આધારે તમને એની અંદર એડમિશન મળી શકશે. લોટ્સ ઓફ કેરિયર ઓપ્શન છે, મોટામાં મોટો કેરિયર ઓપ્શન જો કોઈ હોય અને જેને ગવર્મેન્ટમાં જવાની ઈચ્છા હોય તો સ્પેશિયલ ગવર્મેન્ટ સેક્ટર પણ છે બી ગ્રુપ કર્યા પછી. ફાઇનલ જેને ગવર્મેન્ટની જોબની ઈચ્છા હોય, ગવર્મેન્ટની અંદર સર્વિસ કરવાની ઈચ્છા હોય, તો મોટામાં મોટી ઓપોર્ચ્યુનિટી જો કોઈ પ્રોવાઈડ કરતું હોય બરાબર, નાના સિલેબસની અંદર મોટી તમને કોઈ ઓપોર્ચ્યુનિટી અપાવતું હોય તો એ કયું હશે ભાઈ? બી ગ્રુપ, ગવર્મેન્ટ સેક્ટરની અંદર. ક્લિયર આટલી વસ્તુ? પાછું હું તમને કહી દઉં, તમારા મગજની અંદર એક જ વસ્તુ હોય કે એમબીબીએસ જ છે માત્ર નહીં, ઘણી બધી કોલેજમાં એડમિશન મળે. બી ગ્રુપ રાખ્યા પછી ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, બીડીએસ, બીએ, એમએસ, બીએચએમએસ, વેટરનરી સાયન્સ એન્ડ આ બધી જે કાંઈ કોલેજીસ છે બરાબર, જે કાંઈ કોર્સ છે એની અંદર તમને એડમિશન મળી જશે. ફરીથી બી ગ્રુપ એટલે એ ગ્રુપની અંદર મેથ્સ હતું, બી ગ્રુપની અંદર તમારે શું સમજવાનું છે કે ભાઈ, તો કે એની અંદર માત્ર ને માત્ર બાયોલોજી સબ્જેક્ટ ચેન્જ થાય છે, ગુજરાત બોર્ડની એક્ઝામ પેટર્નમાં કોઈ ચેન્જીસ નથી. બી ગ્રુપ હોય તો તમારે એક એક્ઝામ વધારે એક્સ્ટ્રા આપવાની છે, જેમ એ ગ્રુપની અંદર જેઈ આવે છે એમ બી ગ્રુપની અંદર નીટ આવે છે. અહીંયા મેં તમને ગુજરાત બોર્ડની અંદર કેટલી કેટલી એક્ઝામ લેવાય છે બરાબર, નેશનલ લેવલે કેટલી એક્ઝામ લેવાય છે એ મેં તમને કહી દીધું. સિલેબસ પાછો મગજમાં રાખી લ્યો, આઠમા નવમામાં ભણ્યાતા એ અગિયારમાની અંદર આવશે, દસમાની અંદર જે તમે વિજ્ઞાનનો પોર્શન ભણ્યાતા એ કેની અંદર આવશે ભાઈ? તો કે એટલો પોર્શન તમારા ટ્વેલ્થમાં આવશે, પણ એમાં ફિઝિક્સ વાળો તો એની એક અલગ બુક છે, કેમેસ્ટ્રી પોર્શન ભણ્યા હતા એનું એક અલગ બુક હશે, બાયોલોજી જ ભણ્યા હતા તો એની એક અલગ બુક હશે. સો આઈ હોપ કે તમને આજે બી ગ્રુપ વિશેનું જે જ્ઞાન હતું કે ભાઈ તમને ઇન્ફોર્મેશન તમારે જેટલી જોતી હતી બી ગ્રુપ એટલે શું બરાબર, એ ઇન્ફોર્મેશન છે એ તમને આઈ થિંક હવે મળી ગઈ હશે. હવે એ ગ્રુપ પસંદ કરવું કે બી ગ્રુપ પસંદ કરવું એમાં તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. તો અહીંયા બી ગ્રુપ વિશેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે અને સમાપ્ત કરીએ છીએ. થેન્ક યુ વેરી મચ.